जो तुम्हें गूगल ने उपयोग करता है तो 1 जून थी અમુક સર્વિસીસ માટે ગૂગલની અમુક સર્વિસીસ માટે તમારે પૈસા ચૂકવવા પડે છે, એટલે કે પેમેન્ટ કરવું પડી શકે છે ગૂગલને. તો કઈ કઈ સર્વિસીસ ગૂગલની હશે તેના પર હવે ચાર્જ લાગશે તે વિશે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો લાસ્ટ સુધી જુઓ. તો ગૂગલ આ સર્વિસ તમે એક નહીં વાપરી શકો 1 જૂનથી, જેના પર ચાર્જ લાગશે. તો વિશ્વભરમાં ફોટો સ્ટોરેજ માટે ફ્રી સેવાઓ આપનાર ગૂગલ હવે આ સેવા માટે રૂપિયા વસૂલવાની શરૂઆત કરશે. 1 જૂનથી ચાર્જ લેવાનું શરૂ કરશે. કંપની આ નિર્ણયની જાણકારી આપી ચૂકી છે. તો પહેલું છે ગૂગલ ફોટો ક્લાઉડ સ્ટોરેજ, જે મફતમાં સુવિધા પ્રદાન કરે છે, પણ હવેથી તેના પર ચાર્જ લાગવાનું શરૂ થશે. તેની નિઃશુલ્ક સુવિધા 1 જૂન 2021થી બંધ કરવામાં આવી રહી છે. આનો અર્થ એ કે તમારે ફોટો કે ડેટા ગૂગલ ફોટો અથવા ડ્રાઈવ અથવા અન્ય કોઈ જગ્યાએ સ્ટોર કરો છો તો તેના માટે ચાર્જ ચૂકવવો પડશે. એટલે કે ગૂગલ ફોટો પર સેવ કરતી ફોટો પર ગૂગલ ફોટો એપ્લિકેશન પર ફોટો સેવ કરવા માટે હવે ચાર્જ ચૂકવવો પડી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં ગૂગલ દ્વારા ગ્રાહકોને મર્યાદિત મફત સ્ટોરેજ આપવામાં આવી રહ્યું છે, જેના દ્વારા તેઓ ફોટા, ડોક્યુમેન્ટ, વિડીયો અથવા કંઈ પણ ઓનલાઈન સ્ટોર કરી શકે છે. એટલે કે આપણે ઓનલાઈન અપલોડ કરીને એને સેવ કરી શકીએ છીએ અને ઇન્ટરનેટ દ્વારા ગમે ત્યાં એને એક્સેસ કરી શકાય છે. એટલે કે આપણે ગમે ત્યારે એનો ઉપયોગ કરી શકાય છે ઇન્ટરનેટ દ્વારા. જો કે ગૂગલ તેના ગ્રાહકોને 15 GB સુધી ડેટાની મંજૂરી આપે છે, પરંતુ આનાથી વધુ જગ્યાની જરૂર હોય તો તેનો ઉપયોગ કરીએ છીએ તો તેના માટે અલગથી ચાર્જ ચૂકવવો પડશે. એટલે કે 15 GB સુધી ફ્રીમાં વાપરી શકાય છે, એનાથી વધારે જો તમારે સ્ટોરેજ જોતો હોય તો તેના માટે ચાર્જ ચૂકવવો પડી શકે છે. કેટલો ચાર્જ ચૂકવવો પડશે એ જોઈએ. તો ગૂગલ કોઈ ગ્રાહક 15 GB કરતાં વધારે સ્ટોરેજ વાપરવા માગે તો તેણે દર મહિને $2 એટલે કે 146 રૂપિયા ચૂકવવા પડશે. એટલે કે 15 GBથી વધારે ડેટા સ્ટોરેજનો ઉપયોગ કરવા માંગતા હોય તો 146 રૂપિયા ચૂકવવા પડી શકે છે. નવા ફોટા અને વિડીયો સંગ્રહવા માટે ગ્રાહકે ચાર્જ ચૂકવવા પડશે અને જૂના ફોટો વિડીયો પહેલાંની જેમ સુરક્ષિત રહેશે. એટલે કે જે નવા ફોટો ફરીથી સંગ્રહ કરવો હોય તો ચાર્જ ચૂકવવો પડી શકે છે. તો બસ આજ હતી માહિતી. આ જ પ્રકારની માહિતી અને વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.